કેમ છો વિદ્યાર્થી મિત્રો? કમ્પ્યુટર વિષયના વિડીયો લેક્ચર સિરીઝમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મેથ્સ ફંક્શન લેક્ચર 1 છે આપણે કમ્પ્લીટ કર્યો. આજના દિવસે આપણે જે જોવાનું છે એ છે મેથ્સ લેક્ચર ફંક્શન 2 ની અંદર આપણી પાસે કોઈ પણ સંખ્યા હોય, ફોર એક્ઝામ્પલ તરીકે વાત કરીએ 1.21 આવી કોઈ સંખ્યા છે તો આ સંખ્યાને છે એ આપણે બરાબર અપૂર્ણાંકમાં બી ફેરવી શકીએ. શેમાં ફેરવી શકીએ તો કે અપૂર્ણાંક સંખ્યામાં બી ફેરવી શકીએ અને આ સંખ્યા છે એને આપણે પૂર્ણાંક સંખ્યામાં બી બદલાવી શકીએ. બરાબર છે. પૂર્ણાંક સંખ્યા કે અપૂર્ણાંક સંખ્યામાં આવી રીતે જો કોઈ પણ સંખ્યાને બદલવું હોય તો એના માટે છે આપણી પાસે 6 ફંક્શન છે. બરાબર છે. કયા કયા ફંક્શન છે તો કે સૌથી પહેલું જે ફંક્શન તમે અહીંયા આગળ જુઓ છો એ ફ્લોર, અથવા તો આના જેવું તે ફંક્શન જે આવશે એ છે ફ્લોર ડોટ મેથ. રેડી. આના સિવાયનું ફ્લોર સિવાયનું જે બીજું ફંક્શન છે એ છે સીલિંગ ફંક્શન છે અને સીલિંગ ડોટ મેથ છે. આના સિવાય વાત કરીએ તો આપણે જે છે એ રાઉન્ડ, એના પછી જે છે એ રાઉન્ડ અપ, એના પછી વાત કરીએ રાઉન્ડ ડાઉન. રેડી. રાઉન્ડ ડાઉન અને છેલ્લે જે ફંક્શન છે એ INT, એટલે કે ટોટલ 6 ફંક્શન છે જોવાના છે. આપણી પાસે કોઈ પણ આવી વેલ્યુ હોય, અપૂર્ણાંક વેલ્યુ છે, અપૂર્ણાંક વેલ્યુને પૂર્ણાંક વેલ્યુમાં બદલવી હોય કે અપૂર્ણાંક વેલ્યુમાં બદલવી હોય તો એક્સેલ છે એ આ જે કેટેગરી છે એમાં બરાબર છે કેટલા ફંક્શન છે પ્રોવાઈડ કરશે? 6 ફંક્શન પ્રોવાઈડ કરશે અને આમાં આપણે બે ફંક્શન છે જોઈ શકશું. તો આ લેક્ચરમાં આપણે જે અત્યારે જોવાનું છે, જે સમજવાનું છે એ શું જોવાનું છે તો કે આ બધા ફંક્શન છે જોવાના છે. રેડી. તો આપણે પહેલાં એ જોઈએ, બે ફંક્શન છે જોઈએ. કયા કયા? બે ફંક્શન જે છે એ ફ્લોર અને બીજું જે ફંક્શન છે એ કયું ફંક્શન છે? સીલિંગ છે જોવાનું છે. ફ્લોર અને સીલિંગ છે હું તમને શીખવાડું છું. ફ્લોર ડોટ મેથ અને સીલિંગ ડોટ મેથ બે ફંક્શન છે તમારે જાતે છે જોવાના છે. ચલો, તો સૌથી પહેલું જે ફંક્શન જોવાનું છે એ છે ફ્લોર. બરાબર. ફ્લોર ફંક્શન શું કરશે? રેડી. તો એ તમને સમજાવું. અહીંયા આગળ છે એક એક્ઝામ્પલ આપેલું છે. એક્ઝામ્પલમાં આપેલું છે 2.02 આવી એક સંખ્યા છે આપેલી છે. રેડી. ફ્લોર ફંક્શન અને સીલિંગ ફંક્શન શું કરશે? ફ્લોર ફંક્શન છે આપેલ સંખ્યાથી નાની સંખ્યા એટલે કે 2 અને સીલિંગ ફંક્શન છે જે છે એ આપેલ સંખ્યાથી મોટી સંખ્યા એટલે કે 3 છે આપશે. કેવી રીતે આપશે ને કેવી સિચ્યુએશનમાં આપશે એ છે આપણે જોવા જઈ રહ્યા છીએ. બરાબર. આ 2 જે છે એનાથી નાની સંખ્યા જે છે, બરાબર છે, આ 2.2 છે એનાથી નાની સંખ્યા જે થશે એ 2 થશે અને 2.02 છે એનાથી મોટી સંખ્યા છે એ કઈ થશે? 3. પણ આ બંને સંખ્યા કેવી થાય છે તો કે પૂર્ણાંક સંખ્યા છે થાય છે. તો તમારે નાની કે મોટી કોઈ પૂર્ણાંક સંખ્યા મેળવવી હોય તો એના માટે છે ફ્લોર અને સીલિંગ ફંક્શનનો ઉપયોગ કરવાનો આવશે. કઈ રીતે છે કરી શકીએ? ચલો પહેલાં તમને લોકોને ડેમો છે બતાવી દઉં અને પછી છે આપણે રેડી એમાં ડિટેલમાં છે સમજીએ. તો અહીંયા આગળ છે એ 2.02 છે. અહીંયા આગળ આપણે ફ્લોર ફંક્શનનો ઉપયોગ કરીએ. કઈ રીતે થાય તો કે બરાબરની નિશાની કરો, ત્યારબાદ જે છે ફ્લોર ફંક્શન છે લખીએ, ત્યારબાદ છે આ નંબર લખીએ અને કોમા કરીને સિગ્નિફિકન્ટ છે અત્યારે છે 1 રાખીએ. એન્ટર આપશો એટલે તમે લોકો જોઈ શકો કે જવાબ છે શું આવી ગયો તો કે 2 છે આવી ગયો. એવી જ રીતે નીચેની બાજુ સીલિંગ ફંક્શન છે. સીલિંગ ફંક્શનમાં બી તમે લોકો આ જ રીતે છે કરી શકો. CEI, બરાબર છે, સીલિંગ લખો, ત્યારબાદ છે આ સિલેક્ટ કરો, કોમા કરીને 1 લખો. સિગ્નિફિકન્ટ 1 શું છે એ તમને લોકોને સમજાવું છું. કાઉન્સ પૂરો કરશો એટલે તમે જોઈ શકશો કે આનાથી મોટી સંખ્યા છે એ મળી ગઈ. રેડી. હવે અહીંયા આગળ જે સમજવાનું છે એ છે આપણે સિગ્નિફિકન્ટ. સિગ્નિફિકન્ટ એટલે કે શું થશે તો કે સિગ્નિફિકન્ટનો મતલબ છે થશે ગુણાંક. બરાબર છે. સિગ્નિફિકન્ટ જે લખેલું છે એનો મતલબ છે શું થશે તો કે એનો મતલબ થશે ગુણાંક છે થશે. ગુણાંક એટલે કે શું થાય? રેડી. તો એ છે તમને લોકોને અહીંયા આગળ છે સમજાવું. ફોર એક્ઝામ્પલ તરીકે વાત કરીએ તો આ 15 જે છે, રેડી, આ 15.45 છે, રેડી, એનાથી નાની સંખ્યા 15.45 જે છે એનાથી નાની સંખ્યા થશે 15, એનાથી નાની સંખ્યા થાય 14, એનાથી નાની સંખ્યા થશે 13, એનાથી નાની સંખ્યા થાય 12. આ કોઈ બી સંખ્યા આપણે જોતી હોય તો લઈ શકીએ. કઈ રીતે લઈ શકીએ? ચલો, તો એ છે તમને લોકોને બતાવું છું. ઓકે, જુઓ. પહેલાં છે એ અહીંયા આગળ છે એ હું શું કરું છું? ફ્લોર ફંક્શન છે લખું, ઇઝ ઇક્વલ ટુ કરું, ત્યારબાદ છે એ ફ્લોર ફંક્શન લઉં, ત્યારબાદ છે 15.45 લઉં,
કોમા કરું અને 1 લખીને એન્ટર આપું એટલે તમે લોકો જોઈ શકો જવાબ છે શું આવ્યો 1 છે 15 છે આવ્યો. હવે અહીંયા આગળ સિગ્નિફિકન્ટ 1ની બદલે હું શું કરું છું તો કે સિગ્નિફિકન્ટ છે હું અહીંયા આગળ કરી નાખું છું 2 કરીશ એટલે શું થશે એ તમારે લોકોએ બરાબર છે જોવાનું છે. 15.45 છે એનાથી નાની સંખ્યા છે પહેલી આપણે લીધી 15, એનાથી બીજી નાની સંખ્યા થાય 14, એનાથી થાય 13, એનાથી થાય 12. હવે આપણે છે જ્યારે અહીંયા આગળ બગડો લખીએ છીએ તો કમ્પ્યુટર એવું ગોતશે કે આ જે નાની સંખ્યા છે બરાબર છે એમાં 2ના ગુણાંકમાં સૌથી પહેલી નાની સંખ્યા કઈ આવશે. આ 2ના ગુણાંકમાં આવે છે અને 2 વડે ભાગી શકો તો કે આ ન આવે. આ 2ના ગુણાંકમાં આવશે તો કે હા આવશે. રેડી, ચલો તો હું જેવું એન્ટર આપીશ તો આપ વિદ્યાર્થી મિત્રો જોઈ શકશો કે આનો જવાબ છે શું આવ્યો તો કે 14 છે આવ્યો. રેડી, તો બરાબર છે 2ના ગુણાંકમાં હોય એવી નાની સંખ્યા છે કઈ થશે 14 છે થશે. તો અહીંયા આગળ જે સિગ્નિફિકન્ટ છે શું થશે તો કે ગુણાંક છે થશે. હવે બીજી વસ્તુ કે 15.45 છે રેડી અને એમાં છે સિગ્નિફિકન્ટ હું શું કરી નાખું છું 3 છે કરી નાખું છું, કાઉન્સ પૂરો કરું છું. રેડી, અને તમે જુઓ 15.45 છે એનાથી નાની સંખ્યા છે થશે 15, એનાથી નાની સંખ્યા થશે 14, એનાથી નાની સંખ્યા થશે 13, એનાથી નાની સંખ્યા થશે 12. અહીંયા આગળ મેં 3 છે લખ્યું છે તો બરાબર છે આમાંથી 3ના ગુણાંકમાં સૌથી પહેલી નાની સંખ્યા કઈ થાય આ થશે કે હા 3 પંચા 15. રેડી, આ થશે તો આનો જવાબ છે શું થશે કે એન્ટર આપશો એટલે તમે જોઈ શકશો જવાબ શું આવી ગયો 15 છે આવી ગયો. રેડી, હવે અહીંયા આગળ છે હું શું કરું છું તો કે અહીંયા આગળ છે હું એ જ વસ્તુ છે શેમાં કરી નાખું છું 4 સાથે કરું છું. તો હું 4 કરીશ તો બરાબર આ 4ના ગુણાંકમાં આવે ન આવે. રેડી, આના પછી બરાબર 4ના ગુણાંકમાં નહીં આવે, આ આવશે નહીં આવે, આ આવશે નહીં આવે, આ આવશે તો કે હા આવશે. 4 લખીને એન્ટર આપીશ તો તમે જોઈ શકો કે સંખ્યા છે કઈ આવશે 12 છે આવશે. તો આ થઈ ગયું એ શેનું કામ થયું સિગ્નિફિકન્ટ એટલે કે ગુણાંકનું કામ થયું. હવે આવી જ રીતે છે તમે લોકો છે શેમાં જઈ શકો સિલિંગમાં છે જઈ શકો. હું અહીંયા આગળ છે એ શું કરી નાખું છું તો કે અહીંયા આગળ છે 15.45 છે લખી નાખું છું 15.45 છે લખી નાખું છું. ત્યારબાદ છે હું શું કરું છું ત્યારબાદ છે સિમ્પલ CEING સિલિંગ ફંક્શન છે યુઝ કરું. ત્યારબાદ આ સિલેક્ટ કરું, કોમા કરું બરાબર છે 1 લખું તો શું આવશે પહેલાં છે જોઈ જુઓ 15.45 થી મોટી સંખ્યા એટલે છે થશે 16. 16 છે હંમેશા 1ના ગુણાંકમાં હોય એટલે પહેલી મોટી સંખ્યા એટલે કે શું આવશે 16 જવાબ છે આવશે. રેડી, 2 લખીશ તો બરાબર છે 2 લખીશ તો તમારે કહેવાનું છે કે બરાબર છે શું થશે તો કે 16માં બરાબર છે 2 લખીશ. રેડી, તો 2 જે છે એ શેના ગુણાંકમાં 2 જે છે બરાબર એ 16ના ગુણાંકમાં આવે છે કે નથી આવતો. રેડી, એન્ટર આપો અને જુઓ આવે છે. રેડી, હવે અહીંયા આગળ છે વિદ્યાર્થી મિત્રો હું શું કરી નાખું 3 છે લખી નાખું. ઓકે, અને 16થી મોટી સંખ્યા 15થી મોટી સંખ્યા 16 પછી 17 અને 18 આ 3ના ગુણાંકમાં આવે છે. 3નો ગળિયો બોલો તો આ કંઈ આવે છે ન આવે, આવે ન આવે, આવે તો હા આવે. એન્ટર આપશો એટલે આપ વિદ્યાર્થી મિત્રો જોઈ શકો જવાબ છે શું આવે. તો આ રીતે છે શું થશે ફ્લોર અને સિલિંગ ફંક્શન છે કામ કરશે. ફ્લોર મેથ્સ અને સિલિંગ મેથ્સ છે એ હંમેશા 1ના ગુણાંકમાં કામ કરશે. કઈ રીતે કામ કરે એ તમારા લોકોએ ચેક કરીને આની નીચે તે જવાબ લખીને મને મોકલજો. તો ગુણાંક આધારિત પૂર્ણાંક સંખ્યા મેળવવી હોય તો ફ્લોર અને સિલિંગ ફંક્શનનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદના જે ફંક્શન છે એ છે રાઉન્ડ, ત્યારબાદ જે આવે છે રાઉન્ડ અપ અને રાઉન્ડ ડાઉન 3 ફંક્શન અને INT ચોથું ફંક્શન છે એ આ લેક્ચરમાં છે જોવાનું છે. જુઓ નાના નાના કટકા કરીને બધી વસ્તુ સમજાવવું છે તમારે લોકોએ વ્યવસ્થિત રીતે બધું જ કામ છે કરવાનું છે. ઓકે, ચલો તો નેક્સ્ટ જે ફંક્શન છે એ જે ફંક્શન છે તમને લોકોને સમજાવું છું એ ફંક્શન છે રાઉન્ડ ફંક્શન. આમાંથી છે તમારા લોકોએ હું જે રીતે ગોતું છું એવી રીતે છે ગોતવાનું રહેશે. કેટેગરી વાઇઝ ખૂબ સરસ રીતે ફંક્શન છે તમને લોકોને સમજાવીશ. ઓકે, હવે આવી ગયું છે એ છે રાઉન્ડ ફંક્શન. જુઓ રાઉન્ડ ફંક્શન શું કરશે તો એ પહેલાં છે સમજી લો. આ સંખ્યા છે લખેલી છે બરાબર 1.5667. રેડી, આમાંથી પોઈન્ટ પછી તમારે કેટલા આંકડા જોઈએ છે તો કે મારે પોઈન્ટ પછી 2 આંકડા જોઈએ છે. એટલે પોઈન્ટ પછી 2 આંકડા લેશો એટલે કેટલો જવાબ આવે તો કે 1. બરાબર અહીંયા નીચે લખું છું 1.57 જવાબ આવે. સાહેબ 57 કેમ કર્યા તો કે અહીંયા આગળ છગડો છે
રેડી, અહીંયા આગળ 5 6 7 8 9 હોય તો એ અહીંયા +1 છે કરી દે. આવી બાબત છે આપ વિદ્યાર્થી મિત્રોને ખ્યાલ છે હશે. તો અહીંયા આગળ છે મેથ્સનો નિયમ લાગુ પડશે, પણ અહીંયા આગળ છે 5 6 4 7 હોય અને હું 2 પોઈન્ટ ઉડાડું તો શું થાય એ વસ્તુ છે આપણે સમજવાની છે. ચલો તો આ બાબત છે આપણે સમજીએ કે કઈ રીતે કામ છે થશે. તો બરાબરની નિશાની કરું, ત્યારબાદ છે રાઉન્ડ ફંક્શન કરું, ત્યારબાદ છે સિલેક્ટ કરું, કોમા કરીને 2 એટલે કે શું થાય, પોઈન્ટ પછી કેટલી સંખ્યા જોવે છે એ એન્ટર આપશો એટલે તમે જોઈ શકો 1.57 થઈ ગયું. કદાચ અહીંયા પોઈન્ટમાં છે તમારે જવાબ સરખો ન આવતો હોય તો વિદ્યાર્થી મિત્રો અહીંથી છે તમે લોકો છે પોઈન્ટમાં વધારો કે ઘટાડો છે કરી શકશો. ઓકે, તો આ થઈ ગયો આપણો જવાબ. હવે આ જ જવાબમાં હું અહીં આગળ કરી નાખું છું 1.566 ની બદલે આપણે લઈ નાખીએ છીએ 4 અને 7. આમાં બી હું શું કરું છું, પોઈન્ટ પછી મારે 2 આંકડા જોઈએ છે એટલે હું યુઝ કરી નાખું છું રાઉન્ડ ફંક્શનનો. આ સિલેક્ટ કરું, કોમા કરીને 2 કરી નાખું, એન્ટર આપીશ એટલે આપ વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો કે આનો જવાબ છે શું થશે. તો રાઉન્ડ ફંક્શન કોના આધારિત કામ કરશે, તો કે રાઉન્ડ ફંક્શન છે મેથ્સના નિયમ આધારિત કામ કરશે. મેથ્સના નિયમ આધારે કામ ન કરાવવું હોય તો એના માટેનું જે ફંક્શન આવે છે એ છે રાઉન્ડ અપ. રાઉન્ડ અપ ફંક્શન શું કરશે જુઓ, તો અહીંયા આગળ જે છે એ આપણે કરી નાખીએ રાઉન્ડ અપ ફંક્શન. નંબર સિલેક્ટ કરો એટલે કે આ સિલેક્ટ કરો, કોમા કરીને પોઈન્ટ પછી કેટલા આંકડા જોઈએ છે, તો કે 2 આંકડા જોઈએ છે. બરાબર, અહીંયા આગળ છે આપ 2 આંકડા પછી જોશો તો અહીંયા આગળ ચોગડો છે. બરાબર, અહીંયા આગળ ચોગડો છે. રાઉન્ડ ફંક્શન હોય તો અહીંયા આગળ +1 નહીં કરે, પરંતુ અહીંયા આગળ રાઉન્ડ અપ ફંક્શન છે એ હંમેશા શું કરશે, છેલ્લો જે બી આંકડો હશે એમાં 1 પ્લસ કરી દેશે. આપ લોકો છે જોઈ શકો. બરાબર, છેલ્લો જે આંકડો આવે છે એટલે કે અહીંયા આગળ પોઈન્ટ પછી 2 આંકડા આવે છે, આ છેલ્લો આંકડો છે તો એમાં શું કરી દેશે, +1 કરી દેશે. જોવા જેવું, શીખવા જેવું, સમજવા જેવી જે બાબત છે એ જો અહીંયા આગળ છે આપ વિદ્યાર્થી મિત્રો રાઉન્ડ અપ કરો, આ સંખ્યા સિલેક્ટ કરો, કોમા કરીને 0 કરો. રેડી, કાઉન્સ પૂરો કરો. રેડી, 0 એનો મતલબ શું થશે કે પોઈન્ટ પછી એક આંકડો નથી જોતો. એન્ટર આપશો તો આપ જોઈ શકો અહીંયા આગળ 4 છે થઈ ગયા. તો આ રીતે છે રાઉન્ડ અપ ફંક્શન કામ કરશે કે જે છેલ્લા આંકડામાં છે હંમેશા 1નો વધારો કરી દેશે. રેડી, છેલ્લા આંકડામાં કોઈ પણ ચેન્જ ના કરવું હોય તો એના માટે કયું ફંક્શન આવશે, રાઉન્ડ ડાઉન ફંક્શન છે કામમાં આવશે. કઈ રીતે, તો જુઓ રાઉન્ડ ડાઉન ફંક્શન, પહેલાં લખો નંબર, પોઈન્ટ પછી કેટલા આંકડા જોઈએ છે એ લખો એટલે કે 2 લખો, એન્ટર આપશો એટલે તમે જોઈ શકો 3.55 આવશે. છેલ્લા આંકડામાં કોઈ પણ ફેરફાર નહીં થાય. વધારે સારી રીતે સમજવું હોય તો અહીંયા આગળ છે રાઉન્ડ ડાઉન આપું છું. બરાબર, આ ફંક્શન સિલેક્ટ કરી આંકડો સિલેક્ટ કરો, કોમા કરીને 0 લખશો એટલે કે અહીંયા આગળ 3નો 3 જવાબ છે આવશે. બરાબર છે, પોઈન્ટ પહેલાંના આંકડામાં કે કોઈ જગ્યાએ કંઈ ચેન્જ નહીં થાય. અહીંયા પોઈન્ટ છે ઘટાડવા હોય તો તમે લોકો અહીંયા આગળ જઈને બરાબર છે પોઈન્ટ છે ઘટાડી શકશો. તો આપ વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો કે રાઉન્ડ અપ અને રાઉન્ડ ડાઉન ફંક્શન છે બંને અલગ અલગ રીતે કામ કરે છે. રાઉન્ડ અપ ફંક્શન છે છેલ્લા આંકડામાં 1નો વધારો કરશે, જ્યારે રાઉન્ડ ડાઉન ફંક્શન છે છેલ્લો આંકડો જે બી હશે એ એમનેમ છે રહેવા દેશે. અને આના જેવું તે બીજું એક ફંક્શન છે INT. INT કઈ રીતે કામ કરે જસ્ટ છે જોઈજો, અહીંયા કરાવી દઉં છું. નીચે હશે 3.6 લખો કે 3.2 લખો. આમાં છે તમે લોકો છે કયું ફંક્શન છે ઇમ્પ્લિમેન્ટ કરી રહ્યો છો, INT ફંક્શન છે ઇમ્પ્લિમેન્ટ કરીને એન્ટર આપો. રેડી, ઇઝ ઇક્વલ ટુ INT ફંક્શન ઇમ્પ્લિમેન્ટ કરીને એન્ટર આપશો તો આપ વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો કે આની અંદર છે INT ફંક્શન કરવાથી આપેલ સંખ્યા છે ઇન્ટીજર એટલે કે પૂર્ણાંક સંખ્યામાં બદલાઈ જશે. પોઈન્ટવાળી બરાબર પોઈન્ટ છે ઉડી જશે. કોઈ મેથ્સનો નિયમ નહીં આવે, કોઈ સાયન્સનો નિયમ આવે, કોઈ નિયમ નહીં આવે, અને માત્ર છે શું થશે તો કે માત્ર છે તમને લોકોને છે બરાબર છે એ શું કરી દેશે, પોઈન્ટવાળી વેલ્યુ છે ઉડાડીને જવાબ છે એ તમને લોકોને લખી દેશે. તો વિદ્યાર્થી મિત્રો આટલા જે ફંક્શન છે જોયા, કયા ફંક્શન છે જોયા આપણે છે આ લેક્ચરમાં ફ્લોર, એના પછી જે જોયું એ છે સીલિંગ, એના પછી જોયું રાઉન્ડ, એના પછી જોયું રાઉન્ડ અપ, એના પછી જોયું રાઉન્ડ ડાઉન, અને એના પછી છેલ્લે જે જોયું એ છે ઇન્ટીજર ફંક્શન. આ જે 6 ફંક્શન છે એ બધા જ ફંક્શન છે શું કરે છે તો કે અપૂર્ણાંક સંખ્યાને, કઈ સંખ્યાને, અપૂર્ણાંક સંખ્યાને છે એ અપૂર્ણાંક સંખ્યા કે પૂર્ણાંક સંખ્યામાં બદલી આપે છે. તો આ નાનો એવો લેક્ચર હતો બરાબર, 15-20 મિનિટનો લેક્ચર જેની અંદર મેં અલગ અલગ ફંક્શન છે સમજાવ્યા. નેક્સ્ટ લેક્ચરમાં છે
બીજા ફંક્શન છે જોશું, બીજી અલગ અલગ કેટેગરીના ફંક્શન છે જોશું. મેથ્સ કેટેગરીના 2-3 લેક્ચર છે હજુ આવશે, જેમાં છે તમારે આ બધી જ માહિતી છે વ્યવસ્થિત રીતે સમજીને તૈયાર કરવાની છે. તો આજના દિવસે આટલી માહિતી રાખું છું. નેક્સ્ટ લેક્ચરમાં મળીએ, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.